ગુજરાતી હોય તો સન્ડેના દિવસે તેમના મેન્યુમાં દાળ ઢોકળી તો ચોક્કસ હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ બધા જ ગુજરાતીઓની ફેવરેટ દાળ ઢોકળીની રેસીપી. તો તમે પણ મારી આ રીતથી દાળ ઢોકળી બનાવીને જોજો, ઘરમાં બધા જ તમારા વખાણ કરશે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો દાળ ઢોકળી બનાવવા માટે મેં 1 કપ તુવરની દાળ આવે છે એ લીધી છે. તો આ દાળને આપણે 2 થી 3 પાણીથી બરોબર મસળીને ધોઈ લેવાની છે, જેથી આપણી દાળ ઉપર તેલ લાગ્યું હોય એ બધું જ તેલ નીકળી જાય. આપણે 2 થી 3 પાણીથી ધોઈ નાખીશું દાળને. આ રીતે મસળીને દાળને ધોઈ લેવાની છે અને તેનું તે પાણી આપણે નીકાળી લેવાનું છે. હવે દાળની અંદર આપણે 1 ગ્લાસ પાણી એડ કરી દઈશું. અને તેની સાથે આપણે 1 નંગ ટામેટું નાખી દઈશું, મોટું મોટું કટિંગ કરીને. હવે કુકર બંધ કરી અને ગેસ ઉપર આપણે તેને મૂકી દઈશું. ગેસ ચાલુ કરી અને દાળને બફાવા માટે મૂકવાની છે. હવે દાળ ઢોકળીનો લોટ બાંધવા માટે મેં રોટલીનો જે લોટ આવે છે એ જ લીધો છે, એક મોટી વાટકી ભરીને લીધો છે. હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. લાલ મરચું એડ કરવાનું છે તેની અંદર. 1 ચમચી હળદર પાવડર એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. મીઠું એડ કરીશું 1 ચમચી. આ કસૂરી મેથી છે, જેને આ રીતે હાથેથી મસળીને આપણે અંદર એડ કરી દેવાની છે. 1 ચમચી કસૂરી મેથી લીધી છે મેં. 1 ચમચી અજમો લીધો છે, તેને પણ આ રીતે હાથેથી મસળી અને અંદર એડ કરી દઈશું. 2 ચમચી જેટલું મોણ માટે આપણે તેલ લીધું છે એ અંદર એડ કરી દેવાનું છે. હવે બધું જ બરાબર મસળી અને મિક્સ કરી લઈશું. બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. આપણે પાણી એકી સાથે નથી એડ કરવાનું, થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લઈશું. આપણો લોટ બંધાઈને રેડી છે. આપણે આને પરોઠા કે રોટલી જેવો લોટ બાંધવાનો છે, એકદમ કઠણ નથી બાંધવાનો લોટને. હવે તેને ઢાંકી અને રેસ્ટ માટે મૂકી દઈશું. આપણે દાળનું કુકર ખોલી અને દાળને ચેક કરી લઈશું. આપણી દાળ બફાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે 2 થી 3 ગ્લાસ પાણી એડ કરીશું. તમારે દાળ ઢોકળી જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાની હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું. મેં 3 ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે તેની અંદર બ્લેન્ડર ફેરવી અને દાળને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. હવે આપણા લોટને આપણે એક વખત મસળી લઈશું. લોટમાંથી આપણે એક મોટી સાઈઝનો લુઓ લઈશું. તેને કોરો લોટ લગાવી અને મોટી સાઈઝનો આપણે રોટલો વણી લઈશું.
આપણો રોટલો વણાઈને રેડી છે, તેને આપણે દાળ ઢોકળીના શેપમાં કટિંગ કરી લઈશું. આને આપણે થોડીક મોટી સાઈઝની જ કટિંગ કરવાની છે ઢોકળીને. એકદમ નાની સાઈઝની નથી બનાવવાની ઢોકળીને, થોડીક મોટી સાઈઝની કટિંગ કરવાની છે. હવે આ ઢોકળીને આપણે જે દાળ ઉકળવા માટે મૂકી છે તેની અંદર એડ કરી દઈશું. બધી જ ઢોકળીને આપણે અંદર એડ કરી દઈશું. હવે એ જ રીતે આપણે બીજી ઢોકળી પણ વણી લઈશું. આપણી ઢોકળી વણાઈ જવા એવી છે. આ રીતે બધી જ સેમ ઢોકળી આપણે વણી લેવાની છે. આપણે ઢોકળીને કટિંગ કરી લઈશું. મેં આ જ પદ્ધતિથી 3 નંગ ઢોકળી બનાવી અને દાળની અંદર એડ કરી છે. તમે વધારે કે ઓછી કરી શકો છો. તમે તમારી ક્વોન્ટિટીથી વધારે કે ઓછી ઢોકળી અંદર એડ કરી શકો છો. આ રીતે મોટા શેપમાં કટિંગ કરી અને તેની અંદર એડ કરી દેવાની છે. બધી જ ઢોકળીને આપણે અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરો અને તમે આવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણી દાળ ઉકળી ગઈ છે તો તેની અંદર આપણે મસાલા કરી લઈશું. મેં તેની અંદર ગોળ એડ કર્યો છે, એક મોટો ગાંગરો. ધાણા જીરું પાવડર એડ કરી દઈશું 1 ચમચી, 1 થી 1.5 ચમચી જેટલું. 1 ચમચી હળદર પાવડર એડ કરવાનો છે. લાલ મરચું એડ કરીશું 1.5 ટીસ્પૂન. 1 ચમચી મીઠું એડ કરી દઈશું. આ 2 નંગ બાદિયા છે અને 3 થી 4 કોકમના ફૂલ છે તે એડ કરવાના છે અંદર. મીઠા લીમડાના પાન અને 1 નંગ લીલું મરચું છે તેને પણ અંદર એડ કરી દઈશું કટિંગ કરીને. 1 ટુકડો આદુનો આ રીતે ખમણી અને અંદર એડ કરી દઈશું. હવે આપણે દાળ ઢોકળીનો વઘાર કરવા માટે 2 ચમચી આપણે તેલ લીધું છે. તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું વઘારિયાની અંદર. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેની અંદર 1 ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે તેની અંદર 1 ચમચી જીરું એડ કરવાનું છે. રાઈને ફૂટવા દેવાની છે પહેલા. 1 ચમચી જીરું એડ કરી દઈશું. અડધી ચમચી હિંગ એડ કરીશું અંદર. આ 1 નંગ તમાલપત્ર છે, 2 સૂકા લાલ મરચા છે અને થોડીક મેથીના દાણા છે એ અંદર એડ કરી દેવાના છે. મેથી એડ અંદર કરવાથી આ રીતે વઘારમાં આપણી દાળ ઢોકળીમાં ખૂબ જ સરસ સુગંધ આવશે. હવે આ વઘાર આપણે જે કર્યો છે તેને ઢાંકી અને દાળ ઢોકળીની અંદર એડ કરી દેવાનો છે. આ રીતે આપણે ઢાંકી અને અંદર એડ કરી દઈશું જેથી આપણો વઘાર બહારે ઉડે નહીં. હવે આપણે ખોલી અને આ રીતે હલાવી લઈશું. હવે આ થોડાક સિંગદાણા છે તે અંદર એડ કરી દઈશું. કુકર બંધ કરી અને 1 વિસલ કરી લેવાની છે. એક વિસલ થઈ જાય એટલે આપણે કુકરને ખોલી દઈશું. આપણી સરસ મજાની ગરમા ગરમ દાળ ઢોકળી બનીને રેડી છે.
લાસ્ટમાં તેની અંદર અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. આપણે ગરમ મસાલો લાસ્ટમાં જ એડ કરવાનો છે, જેથી આપણી દાળ ઢોકળીનો કલર ચેન્જ ના થઈ જાય. તો આપણી ગરમા ગરમ દાળ ઢોકળી બનીને રેડી છે. તેને સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે પણ મારી આ રીતથી દાળ ઢોકળી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો આપણે ગરમા ગરમ દાળ ઢોકળીને એક બાઉલની અંદર નીકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી દાળ ઢોકળી સરસ મજાની એવી બનીને રેડી છે. તો તેને આપણે સર્વ કરી દઈશું પ્લેટની અંદર. તો દાળ ઢોકળી હોય તો તેની સાથે થેપલા તો હોય જ, અને મેં તેને ડુંગળી અને થેપલા સાથે સર્વ કરી છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.